હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરવાના છીએ 28મી જૂનના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ મળી જશે. અને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. હાલમાં જ હમણાં ગઈકાલે જૂન મહિનાનો બીજા વીકનો જે ઈ મેગેઝિનનો અંક છે, બરાબર, એ પબ્લિશ કરી દીધો છે. તેમાં 16 જૂન સુધીના કરંટ અફેર છે કવર કરેલા છે. અને આજની તારીખમાં છે તમને રાત્રિના 10 વાગ્યા સુધીની અંદર છે જૂન મહિનાનો ત્રીજા વીકનો કરંટ અફેરનો અંક પણ મળી જશે, જેમાં તમને 23 જૂન સુધીના કરંટ અફેર છે કવર કરેલા હશે. તો અત્યારે વીકલી ઈ મેગેઝિનની અંદર છે 3 વીકના જૂનના 3 વીક સુધીના અંક છે તમને આજના દિવસ સુધીમાં મળી જશે. 2 તો ઓલરેડી પબ્લિશ થઈ ગયા છે અને ત્રીજો છે આજના દિવસમાં પબ્લિશ થશે. પબ્લિશ થશે એટલે ટેલિગ્રામ ચેનલની અંદર નોટિફિકેશન આવી જશે, એપ્લિકેશનમાં પણ નોટિફિકેશન આવી જશે, બરાબર. જે લોકોએ એપ્લિકેશન ડાઉનલોડ કરેલી છે તો એપ્લિકેશનમાં પણ તમે નોટિફિકેશન જોઈ શકો છો, બરાબર. શરૂ કરીએ આજનો વિડીયો 28મી જૂનના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ રણજી ટ્રોફી ક્રિકેટ ટુર્નામેન્ટ 2022 આનું ટાઇટલ કોણે જીતેલું છે? તો 2022ની રણજી ટ્રોફી છે, આનું સમાપન થઈ ગયું. આનું ટાઇટલ જીતેલું છે મધ્યપ્રદેશે. તો આન્સર આવશે ઓપ્શન એ. અને અહીંયા એક મધ્યપ્રદેશે ઇતિહાસ રચી દીધો છે. અત્યાર સુધીમાં રણજી ટ્રોફીનું એક પણ ટાઇટલ મધ્યપ્રદેશે નહોતું જીતેલું. તો મધ્યપ્રદેશનું આ સૌથી પહેલું ટાઇટલ છે રણજી ટ્રોફી ટુર્નામેન્ટમાં. ફાઇનલમાં એમણે હરાવેલું મુંબઈને. અને તમને કહું તો મુંબઈએ અત્યાર સુધીમાં સૌથી વધુ 41 વખત છે રણજી ટ્રોફીનું ટાઇટલ જીતેલું છે. તો વાત કરીએ થોડીક ડિટેલમાં રણજી ટ્રોફી ક્રિકેટ ટુર્નામેન્ટ વિશે. તો સૌથી પહેલા તો મધ્યપ્રદેશે ટાઇટલ જીતેલું મુંબઈને હરાવીને. ફાઇનલ મેચ ક્યાં રમાઈ હતી, એક ક્વેશ્ચન એવો પૂછે, બરાબર. તો બેંગ્લોરની અંદર રમાઈ હતી એમ ચેન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે. એમ ચેન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે છે આ ટુર્નામેન્ટની ફાઇનલ રમાઈ હતી. ટુર્નામેન્ટનું આયોજન કોણ કરે છે? બીસીસીઆઈ, બરાબર. ચલો, એક ક્વેશ્ચનનો આન્સર તમારે મને દેવાનો છે. આ બીસીસીઆઈ નું પૂરું નામ તમે મને કહેશો કોમેન્ટમાં. બાકી રણજી ટ્રોફીની શરૂઆત 1934-35 થી થયેલી છે, ઓકે. અને સૌથી વધુ 41 વખત મુંબઈએ રણજી ટ્રોફીનું ટાઇટલ જીતેલું છે, જ્યારે મધ્યપ્રદેશ સૌથી પહેલી વખત જીતેલું છે. મેન ઓફ ધ ટુર્નામેન્ટ કોણ બનેલું? સરફરાઝ ખાન. આ રણજી ટ્રોફીમાં મેન ઓફ ધ ટુર્નામેન્ટ બન્યા સરફરાઝ ખાન. બસ આટલા પોઈન્ટ આમાંથી યાદ રાખશું, ઘણું થઈ જશે. એના પછીનો ક્વેશ્ચન છે, પદ્મ બ્રિજ હાલમાં ચર્ચામાં હતો, આ કયા દેશનો બ્રિજ છે? તો આ પદ્મ બ્રિજ છે, બરાબર, આ બાંગ્લાદેશનો સૌથી મોટો બ્રિજ બનશે, બરાબર. આનું નિર્માણ કાર્ય ચાલુ છે, બરાબર. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે બાંગ્લાદેશ. તો બાંગ્લાદેશનો આ બ્રિજ છે, બરાબર, આનું નિર્માણ થશે બાંગ્લાદેશની અંદર. આ પદ્મ બ્રિજ છે હાલમાં ચર્ચામાં હતો. ચર્ચામાં શા માટે હતો? ચર્ચામાં એટલા માટે હતો કે એવી અફવાઓ આવેલી હતી કે આ બ્રિજ માટે છે ફંડિંગ ચાઇના કરશે, બરાબર. ચીન આ બ્રિજ માટે ફંડિંગ કરશે, પણ બાંગ્લાદેશે ક્લિયર કરી દીધું કે ભાઈ આ બ્રિજ માટે છે ચીન તરફથી કોઈ પણ પ્રકારનું ફંડિંગ આવવાનું નથી. આ ફંડિંગની બાબતમાં જે પણ કઈ ન્યૂઝ છે એ બરાબર એ તદ્દન અફવા છે. તો ચીન તરફથી આ બ્રિજમાં કોઈ ફંડિંગ નથી, બરાબર. અને આ બ્રિજની વિશે થોડીક માહિતી યાદ રાખીએ. એક તો આ બ્રિજ છે કઈ નદી ઉપર બનશે એ યાદ રાખો. આ બ્રિજ છે, બરાબર, એ ગંગા નદી ઉપર બનશે. ગંગા નદી છે, બરાબર, એને બાંગ્લાદેશમાં પદ્મ નામથી ઓળખવામાં આવે છે, અથવા તો પદ્મા નામથી ઓળખવામાં આવે છે. પદ્મ અથવા તો પદ્મા નામથી બાંગ્લાદેશમાં ગંગા નદી ઓળખાય છે. તો એના ઉપરથી આ બ્રિજને નામ આપેલું છે પદ્મ બ્રિજ, બરાબર. અને બાકી બીજો ક્વેશ્ચન એક એવો પૂછી શકે, બરાબર, કે આ બ્રિજ છે એની લંબાઈ કેટલી છે? તો બ્રિજની કુલ લંબાઈ છે 6.15 કિલોમીટર. 6.15 કિલોમીટર આની લંબાઈ છે, તો આ પણ આપણે યાદ રાખીશું, ઓકે. બાકી બાંગ્લાદેશ સાથે થોડું ઘણું આપણે યુદ્ધ અભ્યાસ કરેલા છે, તો એનું રિવિઝન કરી લઈએ. તો એક બોંગ સાગર યુદ્ધ અભ્યાસ થયેલો હતો, બરાબર. આ ભારત બાંગ્લાદેશની નૌસેના વચ્ચે થાય છે, બરાબર. અને આમાં ભારતના 2 જહાજ ગયેલા હતા, આઈએનએસ કોરા અને આઈએનએસ ઉમેદા. આયોજન ક્યાં થયું હતું? એક તો બાંગ્લાદેશના મોંગલા બંદર ખાતે આની શરૂઆત થઈ હતી, સમાપન થયેલું બંગાળની ખાડીમાં ભારતમાં, બરાબર. તો આ ધ્યાન રાખજો. બાકી
એક સંપ્રીતિ યુદ્ધ અભ્યાસ પણ કરેલો બાંગ્લાદેશ સાથે. આ મિલિટરી એક્સરસાઇઝ છે અને આ અત્યાર સુધીમાં 10મું સંસ્કરણ હતું. આયોજન થયેલું હતું જેસોર મિલિટરી સ્ટેશન બાંગ્લાદેશ ખાતે. હાલમાં જ VLSR મિસાઇલ છે એનું સફળ પરીક્ષણ DRDO દ્વારા કયા સ્થળેથી કરવામાં આવ્યું? તો આ ઓડિશાના ચાંદીપુર ખાતેથી થયેલું. ઓપ્શન બી આપણો આન્સર થશે. DRDO દ્વારા છે આનું સફળ પરીક્ષણ ઓડિશાના ચાંદીપુર ખાતેથી કરવામાં આવેલું VLSR મિસાઇલનું. આનું પૂરું નામ પૂછી શકે VLSR નું, તો વર્ટિકલ લોન્ચ, બરાબર, વર્ટિકલ લોન્ચ શોર્ટ રેન્જ સરફેસ ટુ એર મિસાઇલ, બરાબર. ટૂંકા અંતર માટેની સરફેસ ટુ એર મિસાઇલ છે એટલે જમીનમાંથી આને પ્રહાર કરી શકાય હવામાં, બરાબર. હવામાં રહેલો ટાર્ગેટ છે જમીનમાંથી આપણે હિટ કરી શકીએ. વર્ટિકલ લોન્ચ શોર્ટ રેન્જ સરફેસ ટુ એર મિસાઇલ એનું પૂરું નામ છે. પરીક્ષણ DRDO અને નૌસેના બંને મળીને કરેલું હતું. બાકી DRDO ની વાત કરીએ તો સ્થાપના 1958માં, મુખ્ય મથક નવી દિલ્હીમાં, અધ્યક્ષ છે ડોક્ટર G સતીશ રેડ્ડી અને નૌસેનાના વડા કોણ છે? R હરિકુમાર. તો આટલું આપણે આમાંથી યાદ રાખીએ. એના પછીનો ક્વેશ્ચન છે, રોના નવા વડા તરીકે કોની નિયુક્તિ થઈ છે? રોના નવા વડા હમણાં જ બન્યા છે. રોના નવા વડા તરીકે સુમંત કુમાર ગોયલની નિયુક્તિ થઈ છે. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. રોનું પૂરું નામ અહીં તમને પૂછી શકે તો રિસર્ચ એન્ડ એનાલિસિસ વિંગ આ રોનું પૂરું નામ છે, બરાબર. એના વડા તરીકે સુમંત કુમાર ગોયલ છે એને પસંદ કરવામાં આવેલા છે. 1984ની બેચના પંજાબ કેડરના IAS અધિકારી છે. અને બાકી રોની રચના છે ક્યારે થઈ હતી? રો છે એની સ્થાપના તો રચના થયેલી હતી 21 સપ્ટેમ્બર 1968માં, મુખ્ય મથક નવી દિલ્હીમાં. DRDO પણ નવી દિલ્હીમાં જ છે. એના પછીનો ક્વેશ્ચન પણ અગત્યનો છે. ઇન્ટેલિજન્સ બ્યુરોમાં નવા ડાયરેક્ટરની નિયુક્તિ થઈ છે હાલમાં જ. એમનું નામ શું છે? તો ઇન્ટેલિજન્સ બ્યુરોના નવા ડાયરેક્ટર બન્યા છે હાલમાં જ તપન કુમાર ડેકા. ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં અહીં તમે ઇમેજમાં જોવો છો, આ છે તપન કુમાર ડેકા, ઇન્ટેલિજન્સ બ્યુરોના નવા ડાયરેક્ટર તરીકે નિયુક્ત થયા છે, બરાબર. તેઓ કોનું સ્થાન લેશે? અરવિંદ કુમારનું સ્થાન લેશે. 1988ની બેચના હિમાચલ પ્રદેશની કેડરના IPS અધિકારી છે. બાકી ઇન્ટેલિજન્સ બ્યુરો છે એનું હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે અને એની રચના 1887માં થયેલી છે. તો એટલું આપણે આમાંથી યાદ રાખીશું. બીજું આમાં તમને એમ પણ પૂછી શકે, અગાઉનો ક્વેશ્ચન છે એમાં થોડુંક માહિતી આપી દો. આમાં રોના જે નવા વડા બન્યા, બરાબર, સુમંત કુમાર ગોયલ બન્યા, એ કોનું સ્થાન લેશે? એક ક્વેશ્ચન એવો પૂછે. ઇન શોર્ટ તમને અગાઉ કોણ હતું એવું પૂછે એમની પહેલા, તો એ હતા અનિલ ધસ્માના, એમનું સ્થાન લેશે, બરાબર. હવે સુમંત કુમાર ગોયલ, આ પણ યાદ રાખજો. ચાલો એના પછીનો ક્વેશ્ચન. હાલમાં જ PV નરસિંહ રાવ એમની કેટલામી જન્મજયંતિની ઉજવણી છે 28 જૂન 2022ના રોજ કરવામાં આવી? PV નરસિંહ રાવની હાલમાં 101મી જન્મજયંતિ હતી. તો ઓપ્શન સી આપણો આન્સર થશે. હાલમાં જ ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન છે PV નરસિંહ રાવ, એમની 101મી જન્મજયંતિની ઉજવણી 28 એપ્રિલના રોજ કરવામાં આવેલી. એમણે કયા કયા મંત્રાલય સંભાળેલા નીચેનામાંથી એવું પૂછી શકે? તો વિદેશ મંત્રાલય, રક્ષા મંત્રાલય અને ગૃહ મંત્રાલય, આ કુલ આટલા મંત્રાલયો છે એમણે સંભાળેલા છે. અને તેઓ ભારતના કેટલામાં પ્રધાનમંત્રી હતા? એક ક્વેશ્ચન એવો પૂછે તો એ 9મા પ્રધાનમંત્રી હતા અને આંધ્રપ્રદેશના 4થા મુખ્યમંત્રી પણ હતા. ઓકે. જન્મ એમનો બ્રિટિશ ઇન્ડિયા વખતના હૈદરાબાદની અંદર થયેલો હતો 28 જૂન 1921ના રોજ. વાત કરીએ હવે ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. ચાલો સૌથી પહેલો ક્વેશ્ચન એવો છે, હાલમાં જ વર્ષ 2021-22 માટે ખાતરની કુલ આયાત છે, બરાબર, એ $12.77 બિલિયન હતી. ભારત વિશ્વમાં ખાતરનો સૌથી વધુ ઉપયોગ કરનાર વિશ્વનો કેટલામા ક્રમનો દેશ છે? તો ઇન શોર્ટ ભારત વિશ્વનો કેટલામા ક્રમનો સૌથી વધુ ઉપયોગ કરનાર ખાતરનો વધુ ઉપયોગ કરનાર દેશ છે? તો ભારત છે બીજા ક્રમનો સૌથી વધુ ઉપયોગ કરનાર દેશ છે ખાતરમાં, બરાબર. તો પહેલા ક્રમે કોણ છે? પહેલા ક્રમે છે ચીન, બરાબર. તો ખાસ યાદ રાખીશું. ખાતરનો સૌથી વધુ ઉપયોગ ચીન કરે છે, ચીન પછી બીજા ક્રમે આવે છે ભારત વિશ્વમાં. સરોગેસીના નિયમો પ્રમાણે માતા પિતાએ સરોગેસી માતા માટે 36 મહિનાનો સ્વાસ્થ્ય વીમો કરવા અંગે છે ભારતના કયા મંત્રાલય દ્વારા સૂચન કરવામાં આવ્યું છે? તો ઇન શોર્ટ આ સરોગેસી માતા માટે 36 મહિનાનો સ્વાસ્થ્ય વીમો કરાવવાનું સૂચન કર્યું છે સ્વાસ્થ્ય મંત્રાલય. તો આન્સર આવશે સ્વાસ્થ્ય મંત્રાલય. મંત્રી કોણ છે? મનસુખભાઈ માંડવિયા. હવે આ ક્વેશ્ચન છે થોડુંક તમને ડિટેલમાં સમજાવું. તો સૌથી પહેલા તો સરોગેસી માતા કોને કહેવાય એ જાણીએ.
તો સૌથી પહેલા માની લો કે કોઈ એક કપલ છે એ અને બી, બરાબર. હવે એને પોતાની જાતે છે, બરાબર, આ બી છે એને ફિમેલ સમજી લ્યો, બરાબર, અને આને મેલ સમજી લ્યો એને, બરાબર. તો બી છે, બરાબર, એ પોતે માતા બની શકે એમ નથી કોઈ કારણોથી, બરાબર. તો એ કોઈ એક ત્રીજી સ્ત્રી છે એને હાયર કરશે, એને નામ આપી દઈએ સી, બરાબર. તો આ બંને છે, બરાબર, એ છે પોતાનું સ્પર્મ અને બાળક બનવા માટે કેની જરૂર પડે? સ્પર્મ અને એગની, બરાબર. તો એ છે પોતાનું સ્પર્મ આપશે અને બી છે પોતાનું એગ આપશે, બરાબર. બંનેનું એક ટેસ્ટ ટ્યુબની અંદર છે ફલન કરવામાં આવશે અને ત્યારબાદ છે એની અંદર છે એક એમ્બ્રુ બનશે, બરાબર. એ જે સૌથી પહેલા બને એને કહેવાય એમ્બ્રુ. એ એમ્બ્રુ છે, બરાબર, કોઈ એક જે માં બની શકે છે એવી ત્રીજી સ્ત્રીના અંદર છે, બીજી સ્ત્રીના અંદર છે દાખલ કરવામાં આવે, બરાબર. અને તે પછી છે એ બાળકને પોતાના પેટની અંદર છે પાળે છે, બરાબર, 9 મહિના સુધી, અને અંતે પછી છે જન્મ આપે છે. તો આ સી છે એને સરોગેસી મધર કહેવાય, સરોગેસી માતા, બરાબર. હવે આ જે બાળક છે, બરાબર, એમાં સરોગેસી માતાના ગુણ આવશે તો કે નહીં? શું કામ નહીં આવે? કેમ કે સ્પર્મ અને એક છે એ તો એ અને બી ના જ હતા, બરાબર. માત્ર છે એ બાળકને જન્મ આપવાનું જ કાર્ય કરે છે, તો એમાં સરોગેસી માતાના કોઈ પણ પ્રકારના ગુણ નહીં આવે, બરાબર. હવે આ સરોગેસી માતા માટે છે, બરાબર, આ 36 મહિનાની સ્વાસ્થ્ય વીમા કરાવવું કમ્પલસરી કર્યું છે આ સરોગેસીના નિયમની અંદર સ્વાસ્થ્ય મંત્રાલય, બરાબર. તો ઇન શોર્ટ ક્વેશ્ચન એવો જ હતો, કયો મંત્રાલય કરેલું છે આ 36 મહિનાનો વીમો? ક્વેશ્ચન એમ પણ પૂછી શકે કેટલા મહિનાનો વીમો, તો કે 36 મહિનાનો વીમો, બરાબર. તો આ પણ ખાસ ધ્યાન રાખજો. કોના માટે છે? સરોગેસી માતા માટે છે, બરાબર. તો આ પણ ધ્યાન રાખશું. ઓકે. બાકી બીજા પણ ઘણા બધા નિયમો છે, બરાબર. માની લો કે આ સરોગેસીની પ્રોસેસ છે એમાં કોઈ કારણોસર ફેલ થાય તો મેક્સિમમ છે સરોગેસીની પ્રોસેસ છે કોઈ પણ એક જ મહિલાની અંદર છે 3 વાર કરી શકાય, એનાથી વધારે ના કરી શકાય. બીજું, સરોગેસી દરમિયાન છે, સમયગાળા દરમિયાન, પ્રેગ્નન્સીના સમયગાળા દરમિયાન છે, જો કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ થાય તો જે સરોગેસી માતા છે, બરાબર, એ અબોર્શન પણ કરાવી શકે છે. કોઈ પણ પ્રકારની કઈ તકલીફ થાય, બરાબર, તો એ અબોર્શન પણ કરાવી શકે છે, બરાબર. એ કેટલા સમયગાળા સુધીની, કેટલા સમયની મુદતની અંદર છે અબોર્શન કરાવવાની છૂટ છે એમને? તો 24 થી લઈ અને 26 મહિના, 26 સપ્તાહ, 24 થી લઈને 26 સપ્તાહ સુધીમાં છે તે પોતે અબોર્શન કરાવી શકે છે, બરાબર. તો આ થોડાક નિયમો છે એના, એ તમારી જાણ માટે છે. ત્યાર પછી ડાયરેક્ટ ટેક્સ કલેક્શન પ્રમાણે છે નાણાકીય વર્ષ 2022-23માં ગત વર્ષની સરખામણીમાં જૂનના મધ્યમાં 45% વધારો જોવા મળેલો છે. જૂનના મધ્ય સુધીની અંદર હાલમાં એપ્રોક્સિમેટલી લગભગ 2.5 થી 3 મહિના જેવું થયેલું છે અત્યારે જૂનના મધ્ય સુધીમાં. તો ગત વર્ષની સરખામણી કરીએ તો આટલા સમયગાળામાં છે અત્યાર સુધીમાં 45% વધારો જોવા મળ્યો છે. અને એમાં સૌથી વધુ યોગદાન છે કયા ટેક્સનું જોવા મળ્યું છે? તો કોર્પોરેશન ટેક્સ છે એનું સૌથી વધુ યોગદાન જોવા મળ્યું છે. આન્સર આવશે કોર્પોરેશન ટેક્સ. કયા સંગઠન દ્વારા છે એગ્રીમેન્ટ ઓન ફિશરીઝ સબસિડીઝ રજૂ કરવામાં આવેલું છે? તો એગ્રીમેન્ટ ઓન ફિશરી સબસિડી છે આ રજૂ કર્યું છે WTA. હવે શા માટે રજૂ કર્યું છે? તો જે વિકસિત દેશો છે, બરાબર, એ પોતાના દેશના જે માછીમારો છે એને ખૂબ જ વધારે પ્રમાણમાં સબસિડી આપે છે. હવે માછીમારો છે એને ખૂબ જ વધારે સબસિડી આપે એટલે ક્યારેક એવું બની જાય કે માછીમારો છે ઓવર ફિશિંગ કરી નાખે, જરૂરિયાત કરતા વધારે ફિશિંગ કરી નાખે, એને કહેવાય ઓવર ફિશિંગ, બરાબર. તો આ ઓવર ફિશિંગના કારણે એક સમય એવો આવશે કે દરિયાની અંદર અથવા તો નદીઓની અંદર છે માછલીઓ જ બચશે નહીં, બરાબર. તો એ માટે થઈને આ ઓવર ફિશિંગ પ્રશ્ન ના બને એટલે WTO છે, બરાબર, એ આવું એક એગ્રીમેન્ટ લાવ્યું છે, બરાબર, કે માછીમારો છે એને સબસિડી આપવાનું બંધ કરો, બરાબર. પણ ભારત આનો વિરોધ કરે છે કેમ કે ભારત છે એટલી બધી સબસિડી તો ખાસ આપતું નથી, અને જો ભારત છે સબસિડી આપવાનું બંધ કરે, બરાબર, તો ભારતની અંદર છે કેટલા બધા માછીમારો છે, બરાબર, એને બેકારીનો સામનો પણ કરવો પડે, બરાબર. તો ભારત આનો વિરોધ કરી રહ્યું છે. બીજું, WTO છે, બરાબર, એને એમ કીધું કે તમે અત્યારે એક સાથે તમે સબસિડી આપવાનું બંધ ના કરી શકો તો કશું વાંધો નહીં,
તમને 7 વર્ષનો સમય આપીએ, ધીમે ધીમે કરીને તમે સબસિડી બંધ કરી નાખો. આવું કોણે કીધું? WTO એ ભારત કીધું. પણ ભારત છે આ સાથે પણ સહેમત નથી. બરાબર, ભારતે કીધું 7 વર્ષની જગ્યાએ 25 વર્ષનો સમયગાળો આપો. 25 વર્ષના સમયગાળામાં અમે ધીમે ધીમે કરીને સબસિડી છે ઘટાડીને ઓછી કરી દઈશું, બંધ કરી દઈશું. બરાબર, ભારતે કેટલો સમયગાળો માંગ્યો? 25 વર્ષનો. બરાબર, આ આટલું તમારી જાણ માટે. બરાબર, ચાલો એના પછી નેક્સ્ટ ક્વેશ્ચન છે, ગિફ્ટ સિટીમાં એનડીબી ના ક્ષેત્રીય કાર્યાલય માટે મહાનિદેશક ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો એનડીબી ના ક્ષેત્રીય કાર્યાલય જે ગિફ્ટ સિટીમાં ખુલવાનું છે, બરાબર, એના ડાયરેક્ટર જનરલ બન્યા છે ડોક્ટર ડીજે પાંડ્યાન. હાલમાં જ પંજાબ અને હરિયાણામાં કપાસમાં કયા પ્રકારના જંતુઓનું આક્રમણનો પ્રશ્ન ઉભો થયો છે, જેથી કિસાનો છે એને કપાસના પાકમાં ભારે નુકસાન થયું છે? તો આ એક પિંક બોલવોર્મ નામનો એક જંતુ છે, બરાબર, જે કપાસના પાકની અંદર છે. કપાસના પાકને બહુ જ નુકસાન પહોંચાડે છે, જેનાથી કિસાનોને કપાસના પાકમાં ભારે નુકસાની થઈ છે. નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સી એના નવા ડાયરેક્ટર જનરલ તરીકે કોની નિયુક્તિ થઈ છે? તો હમણાં ઘણી બધી નવી નિયુક્તિ થઈ છે, ખૂબ જ અગત્યની પોસ્ટમાં નિયુક્તિ થઈ છે. તો આજના લેક્ચરની અંદર 3 અગત્યની નિયુક્તિ તો મેં તમારી સામે રાખી છે. 2 તો ડિટેલમાં કવર કરી અને બાકી 2-3 છે આ ક્વિક ન્યૂઝમાં કવર કરી છે. તો નેશનલ ઇન્વેસ્ટિગેશન એજન્સીના ડાયરેક્ટર જનરલ બન્યા છે દિનકર ગુપ્તા. આ બધું જ યાદ રાખજો, પરીક્ષા માટે બહુ જ અગત્યનું છે. ટેકનિકલ લીડરશિપ પ્રોગ્રામ માટે ભારતીય વાયુસેના છે એ કયા દેશની વાયુસેના સાથે જોડાય? તો આ જોડાય ઇજિપ્તની સેના સાથે. બરાબર, ટેકનિકલ લીડરશિપ પ્રોગ્રામ માટે. નીતિ આયોગના નવા સીઈઓ કોણ બન્યું? મેં ગઈકાલ સુધી તમને કીધેલું હતું કે હજી ન્યૂઝ ફાઇનલ નથી, કન્ફર્મ નથી, પણ હવે કન્ફર્મ ન્યૂઝ આવી ગયા છે. પરમેશ્વરન અય્યર. એકચ્યુઅલમાં કાલે જ આવી ગયા હતા, પણ કાલે વિડીયો બનાવ્યા પછી મેં એ બધા ન્યૂઝ જોયેલા. તો હાલમાં જ છે નીતિ આયોગના નવા સીઈઓ છે બન્યા છે પરમેશ્વરન અય્યર. 1 જુલાઈ 2022 થી એ પોતાનો કાર્યકાળ સંભાળશે. 30 જૂને અમિતાભ કાંત છે એ નિવૃત્ત થશે. બરાબર, અને આ નવા જે બન્યા છે કેટલા વર્ષ માટે? 2 વર્ષ માટે નિયુક્ત થયા છે પરમેશ્વરન અય્યર. બરાબર, બાકી ગઈકાલે વાત કરેલી જ હતી નીતિ આયોગ વિશે, તો અત્યારે ખોટો એમાં ડીપમાં નહીં જાય. ઓકે, તો બસ 28મી જૂનનો વિડીયો અહીંયા પૂરો થાય છે. મળીએ આવતીકાલે 29મી જૂનના વિડીયોમાં. ત્યાં સુધી રજા લઈએ. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.